Mohandas Karamchand Gandhi was an educational thinker of great repute. He wanted to create a caste-less society with no discrimination or exploitation. For this purpose, he used education. He never favored teaching or learning because according to him, teaching or learning gives literacy, and literacy in itself is no education. Literacy is a means of education. According to Gandhiji, true education is one which draws out and stimulates the spiritual, intellectual and physical faculties of a child. This philosophy of Gandhiji was the outcome of his economical, political and social background in this country. ગાંધીજી એટ 150ના ત્રીજા એપિસોડમાં સૌનું સ્વાગત છે. હું કરણ રવાની અને આ ક્લીમા મહેતા અમે સૌનું સ્વાગત કરીએ છીએ. ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક તરીકે હાલ 1 જાન્યુઆરી 2015 પ્રોફેસર અનામિક શાહ કાર્યરત છે. તેઓ મૂળભૂત તરીકે સ્વતંત્ર સૈનિક અને લેખક શ્રી કાંતિભાઈ શાહના સુપુત્ર થાય. અનામિકભાઈ 33 વર્ષ સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રોફેસર રહ્યા હતા. તેઓ રસાયણ શાસ્ત્રમાં ક્ષય તેમજ કેન્સર જેવા વિષયો 70 જેટલા વિદ્યાર્થીઓને પીએચડી સંશોધન કરાવ્યું. તેઓએ વિદ્યાર્થી કાળમાં વિદ્યાર્થી આગેવાન તરીકે અને ત્યારબાદ શિક્ષકોના અગ્રણી તરીકે પણ નોંધપાત્ર કામ કર્યું. જનસત્તા રાજકોટમાં પણ પત્રકાર તરીકે કામ કર્યું હતું. અને હવે ગુજરાત વિદ્યાપીઠ ટ્રસ્ટના પ્રમુખ તરીકે ગુજરાત વિદ્યાપીઠ હસ્તકની અનેક સંસ્થાઓને માર્ગદર્શન આપવાનું કામ કરી રહ્યા છે. તો આવો આપણે સહર સ્વાગત કરીએ બહુમુખી પ્રતિભા સમાન શ્રી ડૉક્ટર અનામિક શાહનું. આપનું સ્વાગત છે. ગુજરાત વિદ્યાપીઠ મહાત્મા ગાંધીએ સ્થાપેલી એક વિશાળ સંસ્થા છે. આ સંસ્થાને ઉદ્ભવ વિશે અમને કંઈક જણાવો. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ગાંધીજી 18 ઓક્ટોબર 1920ના રોજ કરી અને એ જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે એનો મૂળભૂત ઉદ્દેશ એ હતો કે આપણા દેશમાં જે ગુલામીની કેળવણી છે તે ગુલામીની કેળવણી જેમને નથી લેવી તેવા લોકો માટે એક વૈકલ્પિક શિક્ષણની વ્યવસ્થા હોવી જોઈએ અને એ વૈકલ્પિક શિક્ષણની વ્યવસ્થા માટે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી. એની સાથે સાથે બીજો ઉદ્દેશ એ હતો કે સમગ્ર ભારત છે એ ગામડાઓમાં વસેલું છે. 80% વસ્તી એ સમયે ગામડાઓમાં કામ કરતી હતી. તો ગ્રામીણ ભારતમાં જે જઈને કામ કરે એવા સક્ષમ કાર્યકરો તૈયાર કરવાનું હતું. એટલે ગુજરાત વિદ્યાપીઠ આવા ઘણા બધા સારા રાષ્ટ્રીય ચારિત્રના ઘડતર થાય એવા લોકો તૈયાર થાય એ ઉદ્દેશથી સ્થપાઈ. સ્વભાષામાં શિક્ષણ આપવું એ પણ એનો એક મૂળભૂત વિચાર હતો અને એ રીતે વિદ્યાપીઠની સ્થાપના થઈ. ગુજરાત વિદ્યાપીઠની સંલગ્ન અનેક સંસ્થાઓ કામ કરે છે. તે સંસ્થા વિશે અમને થોડી માહિતી આપશો? એક તો ગુજરાત વિદ્યાપીઠની જ્યારે સ્થાપના થઈ ને ત્યારે એમનું જે પહેલાં તો એ ભાડાના મકાનમાં બેસતી હતી અને એ પછી આ અત્યારનું જે પ્રાણજીવન છાત્રાલય છે એ આપણું સૌથી પહેલું મકાન તૈયાર થયું. ડૉક્ટર પ્રાણજીવન મહેતા જે ગાંધીજીના બહુ સહયોગી હતા અને જેમણે ખૂબ આદરથી ગાંધીજીને આમાં અનુદાન આપેલું. એટલે આ 22 એકરમાં ગુજરાત વિદ્યાપીઠની એ સમયે સ્થાપના થઈ. હવે આપણા તમારા પ્રશ્નના જવાબ ઉપર આવીએ કે ગુજરાત વિદ્યાપીઠ 2018માં એટલે આજના સમયમાં વિદ્યાપીઠ સાથે કઈ કઈ સંસ્થાઓ સંકળાયેલી છે. તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના પછી થોડા જ સમયમાં 10 વર્ષમાં કુમાર વિનય મંદિરની સ્થાપના થઈ, જ્યાં શાળાકીય શિક્ષણ અપાય છે. એને પણ આજે 90 વર્ષ થયા. ત્યાં પણ વિદ્યાર્થીઓ પરંપરાગત શિક્ષણ મેળવે છે. પણ એ ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠની સાથે
બોચાસણ, ભારેલ, દેથલી, અંભેટી આવા ગુજરાતના જુદા જુદા સ્થળોમાં લગભગ 6 જેટલી આપણી આશ્રમ શાળાઓ અને બુનિયાદી તાલીમની શાળાઓ ચાલે છે, જ્યાં 10 ધોરણ સુધીનું 12 ધોરણ સુધીનું અત્યારનું ઉચ્ચ શિક્ષણ અપાય છે. પણ એ બધી અમારી બુનિયાદી શાળાઓ છે. એ જે શાળાઓ છે એમાં જે પ્રકારની શિક્ષણની વ્યવસ્થા છે એ નઈ તાલીમ પ્રમાણેની વ્યવસ્થા છે અને અત્યારનું જે અભ્યાસક્રમ છે એ પણ શીખવાડવામાં આવે છે. ગુજરાત વિદ્યાપીઠની સાથે કેટલી શાળાઓ અમદાવાદ કે અમદાવાદની બહારથી સંકળાયેલી છે એમના વિશે અમને થોડું જણાવો. મેં કહ્યું એ રીતે 6 સંસ્થાઓ આપણી સાથે સંકળાયેલ છે અને તેના વાર્ષિક પરિણામો પણ ખૂબ સરસ આવે છે. એ જે સંસ્થાઓની વિશેષતા છે એ ખાલી તમને થોડીક વાત કરું કે દરેક સંસ્થા પાસે પોતાની જમીન છે અને ત્યાં છાત્રાલયમાં વિદ્યાર્થીઓ ભણે છે. પણ એની સાથે સાથે જે બુનિયાદી શાળાઓ છે એમાં સ્વાવલંબનની એક સુંદર પ્રવૃત્તિ ચાલે છે. સ્વાવલંબન એટલે શું? તો કે તમારી પાસે પૂરતી જમીન છે તો એ જમીન ઉપર આધારિત તમે શું પાક લઈ શકો. એટલે કૃષિનું કામ પણ આ બધી શાળાઓમાં થાય છે અને કેટલીક શાળાઓ તો 100% સ્વાવલંબી છે, કારણ કે ત્યાં ગૌશાળા છે એટલે બહારથી કશું દૂધ લાવવું પડતું નથી. એવી રીતે પોતાના શાકભાજી છે એ વિદ્યાર્થીઓ જાતે ઉગાડે છે એટલે એના વર્ષ દરમિયાન જે કંઈ જરૂરિયાતો છે શાકભાજીની એ પણ એમાંથી પૂર્તિ થાય છે. કેટલુંક અનાજ, ચોખા અને ઘઉં એ પણ ત્યાં થાય છે અને આપણે જેને કહીએ કે કઠોળ, તો કેટલાક કઠોળ પણ છે એ જે તે વિસ્તારની અનુકૂળતા અને જમીન પ્રમાણે ત્યાં ઉગાડવામાં આવે છે અને આ બધી જ પ્રવૃત્તિ છે એ વિદ્યાર્થીઓ દ્વારા નિર્મિત છે અને વિદ્યાર્થીઓ દ્વારા જ એનું કામ ચાલે છે. એટલે આ રીતે એ લોકો પોતાના ખોરાકની બાબતમાં સંપૂર્ણ સ્વાવલંબી છે. બાકી રહી વસ્ત્રની વાત, તો ત્યાં એ લોકો અંબર ચરખો છે એની ઉપર જે કાંતણ કરે છે એમાંથી જે કાપડ બને છે તો એમાં વસ્ત્ર સ્વાવલંબનની વાત પણ બાળકો નાનપણથી શીખે છે. આ અમારી શાળાઓની વિશેષતા છે. ગુજરાત વિદ્યાપીઠ સ્નાતક અને અનુસ્નાતક નું શિક્ષણ આપે છે, તે કયા પ્રકારના કોર્સ રાખે છે? ગુજરાત વિદ્યાપીઠ છે એ આપણે અત્યારના જ્યાં આપણે બેઠા છીએ એ એનું મુખ્ય કાર્યાલય છે અને અહીં જે છે ત્યાં મોટાભાગના અનુસ્નાતક કાર્યક્રમો અહીંયા ચાલે છે. પણ એ ઉપરાંત અમારે 2 બીજા કેમ્પસ છે જે અહીંયાથી 40 કિલોમીટર અને 50 કિલોમીટર છે. જે રાંધેજા છે એ ગાંધીનગરથી 10 કિલોમીટર અને સાદરા નામનું સ્થળ છે જે ઐતિહાસિક સ્થળ છે. એ ઐતિહાસિક સ્થળમાં પણ અમારા 2 કેમ્પસ છે. તો કાર્યક્રમોની જો વાત કરીએ તો અમારે 12 પ્રકારના સ્નાતક અભ્યાસક્રમો ચાલે છે. એમાં હિસ્ટ્રી છે, ઇતિહાસ છે, ભાષાઓ છે, હિન્દી, ગુજરાતી, અંગ્રેજી એ ભાષાઓ ચાલે છે, સામાજિક વિજ્ઞાનો ચાલે છે, એ સમાજ વિજ્ઞાન ચાલે છે, માઇક્રોબાયોલોજી ચાલે છે, શારીરિક શિક્ષણ છે. એવા અલગ અલગ અમારા કાર્યક્રમો ચાલતા હોય છે. અને અહીંયા જે મુખ્ય કેમ્પસ છે એમાં મોટાભાગના અનુસ્નાતક કેન્દ્ર આવેલા છે. અહીંયા કોમ્પ્યુટર સાયન્સ ચાલે છે, અહીંયા ઇતિહાસ છે, અહીંયા સામાજિક વિજ્ઞાન છે, એ ઉપરાંત સોશિયોલોજી અને એની સાથે સંલગ્ન કાર્યક્રમો ચાલે છે. અમારો શારીરિક શિક્ષણનો સાદરાનો કાર્યક્રમ અને માઇક્રોબાયોલોજી એમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લે છે. ત્યાં સ્નાતક કોલેજ પણ છે. એટલે વિદ્યાપીઠ પાસે 12 સ્નાતક અને 17 જેટલા અનુસ્નાતક કાર્યક્રમો, એ ઉપરાંત અમારી પાસે શાહીબાગમાં આઈટીઆઈ છે, જે આઈટીઆઈને લગતા તમામ ટેકનિકલ કાર્યક્રમો પણ ચાલે છે. એટલે આ એક વિદ્યાપીઠની વિશેષતા છે જેને ડીમ્ડ યુનિવર્સિટી કહે છે. અને નેકમાં જે એક્રિડિટેશન હોય છે યુનિવર્સિટીનું, એમાં વિદ્યાપીઠને A ગ્રેડ મળેલો છે. માતૃભાષાના શિક્ષણ સાથે A ગ્રેડ એ વિદ્યાપીઠની વિશેષતા છે.
ગુજરાત વિદ્યાપીઠમાં જે ઉચ્ચ શિક્ષણ મળે છે એ અન્ય કોલેજ અને યુનિવર્સિટીથી કેવી રીતના અલગ છે? બહુ સારો પ્રશ્ન છે તમારો, કારણ કે બધે જ શિક્ષણ ચાલે છે, બધે સ્નાતક અભ્યાસક્રમ ચાલે છે, બધે અનુસ્નાતક અભ્યાસક્રમો ચાલે છે, પણ ગુજરાત વિદ્યાપીઠમાં એક ભૂમિકા જુદી છે. ગુજરાત વિદ્યાપીઠમાં જે આવનારા મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ આપણા આદિવાસી ક્ષેત્રમાંથી આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પ્રથમ પેઢીના શિક્ષણ પ્રાપ્ત કરે છે, જે કોલેજનું હોય કે અનુસ્નાતક હોય. અને વિદ્યાપીઠમાં છાત્રાલય જીવન ફરજિયાત છે. એટલે બધાએ અહીંયા છાત્રાલયમાં રહેવાનું, અને છાત્રાલય જીવનનું સૌથી મહત્ત્વનું અંગ જે કહેવાય છે એ છે સમૂહ જીવન. એટલે સમૂહ પ્રાર્થના, સમૂહ જીવન, સમૂહ આચાર, અને સવારના સમયમાં 20 મિનિટ સુધી વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અહીંયા આખું કેમ્પસ જાતે સાફ કરે છે. પોતાના રૂમ, પોતાના શૌચાલયો, બાથરૂમ, એ બધું તો એમણે એ સાફ કરે જ છે, પણ આખા કેમ્પસની સફાઈ પણ વિદ્યાર્થીઓ કરે છે, અને એ 20 મિનિટમાં તો પૂરી કરે છે. પછી બીજી વિશેષતા એ છે કે અહીંયાનો જે છાત્રાલયમાં જે ભોજન વ્યવસ્થા છે એમાં શાકભાજીની ખરીદીથી માંડી અને જે મહારાજ હોય, જે રસોઈ બનાવતા હોય, મુખ્ય રસોઈયાઓ, એને મદદ કરવાનું કામ પણ વિદ્યાર્થીઓ મોટા પાયે કરે છે. અને અહીંયા થાળી જાતે સાફ થાય છે. આ એક અહીંયાની વિશેષતા છે. બીજી વિશેષતા એ છે કે વિદ્યાપીઠના શિક્ષણમાં ઉદ્યોગનું મહત્ત્વ છે. એટલે પારંપરિક ઉચ્ચ શિક્ષણ નહીં, પણ એની સાથે સાથે કોઈ પણ એક કે બે પ્રકારના ઉદ્યોગો એ એમણે પોતાના નક્કી કરેલા ઉદ્યોગો એ શીખી શકે છે. એની એક યાદી હોય છે કે કયા કયા ઉદ્યોગોમાં એમણે કામ કરવું. તો એમાં જુદા જુદા ક્રાફ્ટ પણ હોય છે, જુદા જુદા બીજા એવા ઉદ્યોગો પણ હોય છે કે જે જાતે પોતે શીખે છે. અને સાબુ બનાવવાથી માંડી, શેમ્પૂ બનાવવાથી માંડીને ડિટર્જન્ટ બનાવવાના, આવી બધી વસ્તુઓ પણ વિદ્યાર્થીઓ જાતે કરે છે અને એ શીખે છે. અને એમાંથી એને ઉદ્યોગ કેવી રીતના થઈ શકે એની, ખાદીનું વણાટકામ ને એ તો બધું થાય જ છે, પણ એની સાથે સાથે આ પણ એક કામ છે. આ એની વિદ્યાપીઠની વિશેષતા છે. અને અહીંયા પ્રાર્થના જે છે, સમૂહ પ્રાર્થના, ઉપાસના, એનું ખૂબ મહત્ત્વ છે. ગુજરાત વિદ્યાપીઠના છાત્રાલયોના જે વિદ્યાર્થીઓ છે તેમની શું દિનચર્યા હોય છે? સવારથી મેં કહ્યું તે પ્રમાણે સ્વચ્છતાનું અભિયાન બહુ સમયથી અમારે એ નિરંતર ચાલતું હોય છે. પછી મેં કહ્યું તે પ્રમાણે છાત્રાલયના વિદ્યાર્થીઓ છે એ પોતે એમના ભોજન બનાવવામાં મદદ કરે છે. બીજું, છાત્રાલય જીવનમાં તમને અલગ અલગ વિસ્તારના અલગ અલગ વિદ્યાર્થીઓ મળે છે, એટલે એ પણ એક એની ખાસ વિશેષતા છે. અને ત્રીજો એક કાર્યક્રમ છે જે મેં તમને કહ્યો નહીં, પણ એ અમારે જ્યારે વિદ્યાર્થીઓ આવે ત્યારે એમને પરિચય માટે બધી જ જગ્યાએ વિદ્યાપીઠના તમામ અમારા કેમ્પસ ઉપર, એના સ્થળો ઉપર એમને લઈ જવામાં આવે છે. અને એક મહત્ત્વનો જે કાર્યક્રમ છે એ અમારો એ છે ગ્રામ જીવન પદયાત્રા. આજે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને ઉચ્ચ શિક્ષણમાં આવનારા અને આપણી કેળવણી જે રીતના આપણું શિક્ષણ પ્રથા છે એ રીતે આપણો ગામડાઓ સાથેનો સંબંધ બિલકુલ તૂટતો જાય છે. તો અમારા વિદ્યાર્થીઓ 10 વિદ્યાર્થીઓ, એક અધ્યાપક અથવા તો અમારા બીજા વિદ્યાપીઠ સાથે સંકળાયેલા જે કર્મચારીઓ હોય એમની સાથે રહી, સામાજિક કાર્યકરો હોય એમની સાથે રહી અને એ ગ્રામ જીવનની 5 દિવસ પદયાત્રા કરે છે દરેક વર્ષે. એટલે ગુજરાતના આપણે જેટલા ગામડાઓ જોઈએ, હજારો ગામડાઓ, તો એમાંથી વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ 3 ભાગના ગામડાઓ તો એમણે જોયેલા જ છે. અને ત્યાં જઈ અને એ વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ એક અભ્યાસ કરે છે કે ગામડાની સ્થિતિ શું છે, કેટલી વસ્તુઓ ગામડામાં ઉત્પાદન થાય છે, કેટલું બહારથી આવે છે, કેટલા પ્રમાણમાં સ્વાવલંબી છે, એમના રોજગાર છે એ શેના ઉપર આધારિત છે, ખેતી ઉપર છે
કે કોઈ ઉદ્યોગ ઉપર, નાના ઉદ્યોગો છે, મોટા ઉદ્યોગો છે, પછી શિક્ષણની શું વ્યવસ્થા છે, માતૃભાષામાં શિક્ષણ આપનારી સંસ્થાઓ ચાલે છે કે બીજું ચાલે છે, કે ખાનગી શાળાઓ છે તો એનું પ્રમાણ કેટલું છે, અને વિદ્યાર્થીઓ એ બધાની સાથે સમાજ સાથે ભળે છે, અને બીજું ગ્રામજીવનમાંથી એમને શું શીખવાનું છે. કેટલા બધા ગામડાઓ એવા છે કે જેમાં ઘણી બધી વસ્તુઓ છે એ પરંપરાગત કોઠાસૂઝથી, અને એ એક આપણું સૂઝબૂઝનું વિજ્ઞાન વિકસે છે જેની આપણને ખબર નથી, કારણ કે આપણે માત્ર પુસ્તકીય શિક્ષણમાં પડ્યા છીએ. તો એ બધું વિદ્યાર્થીઓ એમાં શીખે છે. એટલે આ છે એ વિદ્યાપીઠની એક વિશેષતા છે. અને એ ગામડાઓ જે સૌરાષ્ટ્રમાં રહેતા હોય, એણે ઉત્તર ગુજરાત ન જોયું હોય કે દક્ષિણ ગુજરાતના ડુંગરાઓ ન જોયા હોય, તો એ જ્યારે જાય છે ત્યારે એમને ખૂબ મજા આવે છે કે આપણે એક બિલકુલ અલગ પ્રદેશમાં આવ્યા. એટલે એમને એ પ્રદેશની નું વ્યવસ્થા કેવું છે, ત્યાંની ખાવાની પદ્ધતિ કેવી છે, એ શું શું ખાય છે, કારણ કેટલીક જગ્યાએ નાગલી ખવાય છે, કેટલીક જગ્યાએ ડાંગર ખવાય છે, કેટલીક જગ્યાએ બાજરો ખવાય છે. તો આ બધી લોકોની ટેવ, એમની ખાવાની પદ્ધતિઓ, એમની રહેવાની પદ્ધતિઓ, આ બધું પણ એમને સાથે સાથે જાણવાની મજા આવે છે. ગુજરાત વિદ્યાપીઠ રાષ્ટ્રભાષા અને ગાંધી વિચારની પરીક્ષાઓ લે છે, તો તમારી માન્યતા પ્રમાણે શું આજના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સાચેમાં રસ છે ખરો? અમારો અનુભવ એવો છે કે ગાંધી વિચારની અમે 6 થી 8 જેટલી જુદી જુદી પરીક્ષાઓ લઈ છીએ, પ્રાથમિકથી માંડી અને તબક્કાવાર ઉપર જતી. ઘણા બધા લોકો એમાં ભાગ લે છે. પણ મારો તમારા દ્વારા, તમારા માધ્યમથી મારો સંદેશો એવો છે કે વધુને વધુ વિદ્યાર્થીઓએ એમાં જોડાવવું જોઈએ. અત્યારે આખા રાજ્યમાં 1.5 લાખથી વધારે વિદ્યાર્થીઓ ગાંધી વિચારની પરીક્ષામાં બેસે છે, અને 1.5 લાખથી વધારે હિન્દીની પરીક્ષાઓમાં બેસે છે. ગાંધીજીને એમ હતું કે હિન્દીનો પ્રચાર બરોબર થવો જોઈએ, કારણ કે એ હિન્દી હિન્દુસ્તાની છે એ આખા રાષ્ટ્રને એક કરનારું પરિબળ છે. જ્યારે આખો દેશ વિચ્છિન્ન થઈ રહ્યો છે ભાષામાં, પ્રાંતમાં, જાતિમાં, જ્ઞાતિમાં, હિન્દુ મુસ્લિમમાં, ત્યારે જો હિન્દુસ્તાનીનો પ્રચાર કરવામાં આવશે તો એક રાષ્ટ્રીય એકતા ઊભી થાય, અને એને માટે ગાંધી મથ્યા હતા, અને વિદ્યાપીઠ પણ એને માટે મથે છે. એટલે ગાંધી વિચારની પરીક્ષાઓ અને હિન્દીની પરીક્ષાઓમાં વધુમાં વધુ લોકો બેસે એવું અમે ઈચ્છીએ છીએ, અને વિદ્યાપીઠ એને માટે તૈયાર છે. ગુજરાત વિદ્યાપીઠમાં ગાંધીજીના વિચારો સમજવા માટે વિદેશથી વિદ્યાર્થીઓ આવે છે ખરા? તેમના માટેના શું કાર્યક્રમ હોય છે? ગુજરાત વિદ્યાપીઠમાં અમારે એક ગાંધી દર્શન વિભાગ છે, અને એ ગાંધી દર્શન વિભાગની સાથે પીસ રિસર્ચ સેન્ટર પણ ચાલે છે. આપણે જાણીએ છીએ કે ગાંધીજીની મુખ્ય વાત હતી સત્ય અને અહિંસા. સત્ય ઉપર ચોકડી મૂકીને અહિંસાની વાત નહીં થઈ શકે. એટલે વિદ્યાપીઠમાં ગાંધી વિચાર પ્રણીત જે લોકો વિદેશમાં છે અને જેને રસ હોય છે, એમને માટે વિદ્યાપીઠના ટ્રસ્ટ દ્વારા, મંડળ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં 4 મહિનાનો અભ્યાસક્રમ છે. એટલે એ 2 ઓક્ટોબરે શરૂ થાય ગાંધી જયંતિએ, અને 30 જાન્યુઆરીએ પૂરો થાય. એ 4 મહિનાની અંદર એને ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમો, ગાંધીજીના સંઘર્ષના કાર્યક્રમો, કારણ કે સમગ્ર વિશ્વમાં અત્યારના લોકશાહી, સ્વાતંત્રતા, વાણી સ્વાતંત્ર્ય, આ બધા ઉપર ગળે ટૂંપો અપાઈ રહ્યો છે. ત્યારે એ ગળે ટૂંપો જે અપાઈ રહ્યો છે એની સામે નવી પેઢી તૈયાર થાય, પણ એ અહિંસક વિચાર પ્રેરિત નહીં. એ ગાંધી વિચારથી પોતે જે જગ્યાએ છે ત્યાં સંઘર્ષ કરે, રચનાત્મક રીતે કરે, અને એ સંઘર્ષ છે એ શાંતિમય સંઘર્ષ કરે, અને એનો વિરોધ પ્રદર્શિત કરે. તો એના માટેનો આવો એક અભ્યાસક્રમ અમે ચલાવીએ છીએ. દર વર્ષે એમાં 8 થી 10 વિદ્યાર્થીઓ જુદા જુદા દેશમાંથી આવે છે. મેક્સિકોમાંથી આવે છે, બ્રાઝિલથી આવે છે, બાંગ્લાદેશથી આવે છે,
બીજા નેપાળથી આવે છે, લગભગ 12થી 15 દેશોના વિદ્યાર્થીઓ અત્યાર સુધી અમારે પાસે આવી ગયા. 4 મહિનાનો કાર્યક્રમ કરે છે. મેક્સિકોમાં અમારે ત્યાં જે અહીંયા કાર્યક્રમ માં આવી ગયા એવા એક સોનિયાબેન છે, એ અત્યારે મેક્સિકોમાં ખૂબ મોટા પાયે ગાંધી વિચારના કામો કરે છે. એટલે વિદેશના વિદ્યાર્થીઓ અમારે ત્યાં આવે છે અને ખૂબ સારી રીતે સરસ અભ્યાસક્રમ શીખીને જાય છે. એમને અહીંયા રહેવાનું પણ મળે છે. અહીંયાની આખા દિવસની પ્રવૃત્તિઓમાં એ લોકો બરાબર ભાગ લે છે અને જે ગાંધીયન સંસ્થાઓ છે, સેવા સંસ્થાઓ છે, વિનોબા ગાંધી, જયપ્રકાશજી, એના વિચાર ઉપર આધારિત જે સંસ્થાઓ છે ત્યાં એની મુલાકાતો પણ લેતા હોય છે. ગાંધીજીના સિદ્ધાંતોના આધારે જે સંસ્થાઓ છે એ કેવી રીતના ચાલે છે, કેવી રીતના કામ કરે છે? ગાંધીજીના રચનાત્મક કામો આપણે જોઈએ તો શિક્ષણના કામો કરનાર સંસ્થાઓ છે. કેટલીક સંસ્થાઓ ખાદી અને ગ્રામોદ્યોગ લક્ષી કામ કરે છે. કેટલીક સંસ્થાઓ છે એ ગુજરાતમાં પથરાયેલી છે જે આરોગ્યના ખૂબ સુંદર કામો કરે છે અને એમાં રક્તપિત્તની સેવા કરનારી સંસ્થાઓ પણ છે. સુરેશભાઈ સોની જે કામ કરે છે અત્યંત ઉત્તમ કામ કરે છે. એટલે ગાંધીજીના આદર્શો પ્રમાણે ચાલનારી ઘણી બધી સંસ્થાઓ છે. અહીંયા જ જે એક સંસ્થા જે ગાંધીજીએ સ્થાપેલી સૌથી મોટી એ આપણી મજૂર મહાજન સંસ્થા ચાલે છે અને કેટલીક વાર ગાંધીજીનું નામ લીધા વગર પણ સંસ્થાઓ ખૂબ સુંદર કામ કરે છે. એ બધું પાયાનું અને ગ્રામીણ ક્ષેત્રનું કામ કરે છે. તો તમારો આ કિંમતી સમય આપવા માટે ખૂબ ખૂબ આભાર. અને તમારી સાથે રહેવાના કારણે અમને હવે આ સમજ આવ્યું છે કે જ્યાર સુધી પૃથ્વી ઉપર માનવ જીવનનો વાસ રહેશે ત્યાર સુધી ગાંધીજીનું જીવન બધાને પ્રેરિત કરતું રહેશે. એ વાત બિલકુલ સાચી છે અને તમે બધા અહીંયા આવ્યા અને આટલો બધો તમને રસ પડ્યો બધું સાંભળવામાં અને તમારા દ્વારા અને તમારા માધ્યમથી આ પાછી વાત છે ઇલેક્ટ્રોનિક મીડિયમમાં બીજા ઉપર અનેક લોકો સુધી પહોંચવાની છે. એટલે તમને લોકોને પણ હું ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ફરીથી જ્યારે પણ વધારે સમજવાની ઈચ્છા હોય ત્યારે મિત્રોની સાથે ગુજરાત વિદ્યાપીઠમાં આવવાનું અને અમારી બીજી સંસ્થાઓ જોવાનું, શાળાઓ જે ચાલે છે ગ્રામ્ય વિસ્તારોમાં એ જોવાની પણ તમને હું ખાસ નિમંત્રણ આપું છું. Today we are taking huge efforts in reconstructing our educational landscape. But about half a century ago, we had far more clarity on our way ahead. Because Gujarat Vidyapith was established that time. It was established in a time when 80% of the village population lived in rural areas where there was no source of education. It was created so that we could meet the demands of the industry and economy at large. Even today, Gujarat Vidyapith has courses in 100 languages, from subjects like basic Gujarati to microbiology. This was an interview with Dr. Anamik Shah, who is the Vice Chancellor of Gujarat Vidyapith. Stay tuned for our next video. Like, share and subscribe. Thank you.